આગળ વાત કરીએ તો અમદાવાદના અદાણી શાંતિગ્રામ ખાતે જાણીતા ગુજરાતી સેલિબ્રિટી દ્વારા વોલીબોલ સીઝન 2નું ઉડાન એનજીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતી સેલિબ્રિટી વોલીબોલ મેચ સિઝન 2નું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યરૂપે આ કાર્યક્રમ ઉડાન એનજીઓ દ્વારા કરાયો હતો, જેમાં 4 ટીમોને મુખ્ય સ્પોન્સર કેબી વર્કશોપ, પીઓ ફૂલ કોકોનેટ લાયન્સ, મેંગો સ્વસ્તી રિસોર્સ એન્ડ હોટલ જેમની 4 ટીમો મેદાનમાં રમતી જોવા મળી હતી. અર્બન ગુજરાતી ફિલ્મના કલાકારો અને સિટીના સેલિબ્રિટીને આ વોલીબોલની રમત જોવાની લાવો લઈને શહેરીજનોને મળ્યા હતા, જેમાં અભિનેત્રી કિંજલ રાજપ્રિયા, ગાયક અરવિંદ વેગડા, આરજે રૂહાન, આરજે અદિતિ, અભિનય બેંકર સહિતના અનેક જાણીતા 24 સેલિબ્રિટી વોલીબોલ રમતા જોવા મળ્યા હતા. ગુજરાતી સેલિબ્રિટી વોલીબોલ મેચ સિઝન 2નું અદાણી અલગ નામ આપવામાં આવ્યું હતું. સેલિબ્રિટી વોલીબોલ મેચ સિઝન 2નું અદાણી શાંતિગ્રામ ખાતે ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. 4 ટીમોના અલગ અલગ નામ આપવામાં આવ્યા હતા, જેમાં સૌથી પહેલાં રોયલ હીરોઝ, જેમાં યશ સોની કેપ્ટન હતા, ગોલ્ડન આર્મર જેના કેપ્ટન તરીકે જય ભટ્ટ, અને ધ સ્પાઇનલ કેમ ટીમના કેપ્ટન આર્જવ ત્રિવેદી અને કિલર્સ કિંગ ટીમના કેપ્ટન ઉમંગ આચાર્ય હતા. હાલની ટેકનોલોજી સમયમાં બાળકો વેકેશન દરમિયાન ગિલ્લી દંડા, ગલપોચડું, આઈસ પાઈ જેવી બહારની રમતો ભૂલીને તેમજ ખાલી સમય પણ મોબાઈલમાં ફ્યુબિંગ, WWE, વાઈસ સિટી જેવી રમતોમાં ખોવાઈ ગયા છે અને દિવસે ને દિવસે ખોખો, કબડ્ડી અને બેડમિન્ટન જેવી રમતો વિસરાતી જઈ રહી છે. પોતાના જીવનમાં અને ફિલ્મોમાં વ્યસ્ત રહેતા ગુજરાતી કલાકારો દ્વારા એવું માનનારા દર્શકોને તેમજ બાળકોને પણ મોબાઈલથી દૂર રહીને પોતાની આગવી અને વિસરાતી જતી રમતોને પાછી લાવવા પ્રેરણા આપી હતી. પોતે પણ કામમાં વ્યસ્ત રહીને પણ પોતાની મનગમતી રમતને હજુ સુધી કાયમ રાખી છે, સાથે સાથે પ્રતિસ્પર્ધીના ભાવનાથી નહીં પરંતુ સારા ખેલાડીઓ આ રમત રમવા માટે એક પ્લેટફોર્મ તેમજ તેમને પ્રોત્સાહન અને તેમને પૂરતો સહયોગ આપવા માટે આ રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ અંતર્ગત જે આવક થશે તેમાંથી સ્લમના 150થી વધારે બાળકોને બહાર હોટલમાં લઈ જમવામાં આવ્યા હતા. ધ્વનિ પંચાલ, ZS TV, અમદાવાદ. બસ રોયલ હીરોઝે ભેગા થઈને હજી સુધી પ્રેક્ટિસ નથી કરી, ડાયરેક્ટ રમશે. ના, બધાએ અલગ અલગ ભેગા થઈને પ્રેક્ટિસ કરી છે, અલગ અલગ ટીમના મેમ્બર્સે, એટલે હવે જોઈએ મેચમાં શું આઉટપુટ આવે છે. બટ યા, રેડી ફોર ઇટ. જીતવા માટે નહીં, આ રમવા માટેની મેચ છે. આ તો યસ, બધા પોતપોતાના જ છે, જે જીતે એ સારું જ છે. અમારી જ જીત છે જે જીતે. સાવ વિરોધી માણસ છે બંને. મૂવીમાં એક અલગ કેરેક્ટર હોય છે અને અહીંયા યશ સોની જ છે, એના સિવાય બીજું કંઈ જ નથી. અહીંયા મેચ, મને વોલીબોલ બહુ જ ગમે છે, મારી પર્સનલ ફેવરેટ ગેમ છે. હું વર્ષોથી આ જ ગેમ રમતો આવ્યો છું, એટલે બસ અલગ ઉત્સાહ છે. બાળકો વિશે વાત કરો, તમારે બધાએ આઉટડોર ગેમ્સ બહુ જ રમવી જોઈએ, મોબાઈલથી થોડાક દૂર રહો. અત્યારે જેટલી નાનપણમાં ગેમ્સ રમશો તમને મોટા થઈને એટલી જ ફિટ લાઈફ મળશે. સો પ્લીઝ ગલી, બધી ગલીની ગેમ્સ જે બંધ થઈ ગઈ છે એ બધી જ ફરીથી ચાલુ કરો. સમર વેકેશનનો ટાઈમ છે, થપ્પો રમો, નાગોળચું રમો, આવી બધી જે જૂની જૂની ગેમ્સ છે એ બધી જ ફરીથી રમો. જૂની નવી રમાય તો નવી બી રમો, એમાં કઈ વાંધો નથી. પણ નવી બનાવે કોણ? એ લોકો તો પબજી રમે. તમે થેન્ક યુ. સ્લીપર ગેમ્સ માં તમે કેપ્ટન છો, વોલીબોલ સેકન્ડ ટાઈમ આ વોલીબોલ ગેમ રમાય રહી છે, શું કેવું છે બાબતે? મારા ખ્યાલથી કોઈ બી સ્પોર્ટ્સમાં હું ઇન્ટરેસ્ટેડ છું, એટલે એ વોલીબોલ હોય, કબડ્ડી હોય, ક્રિકેટ હોય કે કોઈ બી સ્પોર્ટ્સ હોય, પણ એ રમવી જરૂરી છે. કેમ કે એક તમારા માટે જે ફિઝિકલી તમે સ્ટ્રોંગ રહો છો, તમે એક્ટિવ રહો છો, અને એ ઉપરાંત અમે જે બધા આખી ટીમ છે, આમ ઘણી વખત કામ સિવાય મળવાનું નથી થતું હતું, તો આવી કોઈક જગ્યા ઉપર ભેગા થઈ જતા હોઈએ છે, તો આવી કોઈ બી ઇવેન્ટ થતી રહે એના માટે રાહુલને કાં તો કોઈ બીજા જે ઇનિશિયેટિવ લેવા તૈયાર હોય અમે લોકો રમતા રહીશું. પ્રેક્ટિસ કેટલા ટાઈમ કરી હતી? આ વખતે હું નથી કરી શક્યો સમાવ, પણ મને ખબર છે એટલે વોર્મ અપ ને એવું બધું મેં થોડું કરેલું છે. બાકી પ્રેક્ટિસ હું આ વખતે નથી કરી શક્યો, વચ્ચે વચ્ચે અમે રમતા હતા ત્યારે મને
રમવાના બે ત્રણ વાર ચાન્સ મળે તો હું ગયો હતો એટલે. બાકી આ વખતે નથી કરી, લાસ્ટ ટાઈમ અમે બહુ જ મહેનત કરી હતી ને બહુ જ પ્રેક્ટિસ કરી હતી, આ વખતે નથી કરી શકતી. યસ યસ એબ્સોલ્યુટલી, કેમ કે એ જ એક્ટર માટેની લાઈફ હોય છે કે તમે શું કહેવાય, રિયલ લાઈફ અને રીલ લાઈફ એમાં ડિફરન્સ જ્યાં સુધી ના દેખાય ત્યાં સુધી એક્ટર નથી એમ, અને હોવો જોઈએ.